નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 12 માર્ચ 2023 રાત્રિના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં 13 માર્ચથી 18 માર્ચ કેટલાક જિલ્લાઓમાં તૂટી પડશે વરસાદ। તો 13 અને 18 માર્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। 13 અને 14 માર્ચે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે રાજ્યમાં વરસાદ રહેશે। આગામી 2 દિવસમાં 3 ડિગ્રી તાપમાન વધશે, જેના કારણે કચ્છ, ગીર સોમનાથ, પોરબંદરમાં હીટવેવની આગાહી કરાઈ છે। 13 અને 14 માર્ચે સૌરાષ્ટ્ર, અમરેલી, રાજકોટ, કચ્છ, ડાંગ, તાપી, દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે। હીટવેવ વિસ્તારમાં બહાર ન જવા અપીલ કરાઈ છે અને જરૂરી ઉપાય કરવા અપીલ કરી છે। હવામાન વિભાગના મતે ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ડાંગ, વલસાડ, નવસારી, તાપી, દાહોદ, અમરેલી, ભાવનગર અને કચ્છમાં આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે। એ ઉપરાંત પૂર્વીય પવનોના કારણે વાતાવરણમાં અચાનક પલટો આવશે। ગુજરાતમાં 12મી માર્ચ પછી હવામાન પલટાતા 14, 15, 16 અને 17માં ફરી વરસાદની શક્યતા છે, જ્યારે 24 અને 25 માર્ચમાં પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાતા હવામાનમાં પલટો આવી શકે છે। માર્ચમાં ગરમી પણ વધારે પડશે, કેટલાક વિસ્તારોમાં વીજ પ્રાપ્ત અને કરા પડવાની પણ શક્યતા છે। એપ્રિલ અને મે મહિનામાં પણ પ્રી મોન્સૂન વરસાદ આવી શકે છે। વરસાદને કારણે કેરીના પાકને નુકસાન થવાની શક્યતા રહેલી છે। મસાલા, ઘઉં, રાયડો, ઈસબગુલ અને શાકભાજીને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે। ગરમી વધુ પડતા એરંડાના પાકમાં ફુલકીઓ આવતા દાણા ઓછા પેદા થવાની શક્યતા દર્શાવાઈ છે। અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 13 માર્ચથી વાદળો બંધાશે। 14થી 17 માર્ચ કમોસમી વરસાદની શક્યતા છે। ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે। આ ઉપરાંત 25થી 28 માર્ચે ફરી કમોસમી વરસાદની સંભાવનાઓ છે। એપ્રિલ મહિનામાં પણ કમોસમી વરસાદની શક્યતાઓ છે। આથી 3થી 8 એપ્રિલે વાતાવરણમાં પલટો આવશે। 14મી એપ્રિલે ફરી અષાઢી માહોલ જેમ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે। સાથે જ આ દરમિયાન કરા પણ પડી શકે છે। માર્ચ મહિનાના દિવસો ખેડૂતો માટે સારા ગણાશે નહીં। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।